નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે છીએ ખેતરની સફર પર. તો તમે મારી પાછળ ચણાનો પાક જોઈ શકો છો. હવે આ ચણાના પાકમાં આપણે શું કરીએ તો એને ઝડપથી ફૂલ આવે, અને કયો ઉપાય કરવાથી આપણે ચણાનો ફૂલ ઝડપથી આવે, કોઈ રોગ ના આવે, અને એ માટે એક આપણે આજે ઉપાય કરવા જઈ રહ્યા છીએ. તો એ ઓર્ગેનિક ઉપાય છે, બિલકુલ આપણા ચણા ઓર્ગેનિક છે, તમે જોઈ શકો છો. અને ઓર્ગેનિક ઉપાયમાં આપણે આમાં જીવામૃત પાયું છે, એ ઉપરાંત આપણે એમાં પોટાશ કુદરતી પાયું છે. અને હવે આપણે ઝડપથી ફૂલ આવે તે માટે એમાં એક દવા બનાવી, અને ઓર્ગેનિક દવા છે તે બનાવી અને છંટકાવ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો હું તમને એ દવા કઈ રીતે બનાવી અને શું કઈ રીતે છાંટવાનું છે અને શું એનું પ્રમાણ રાખવાનું છે તે તમને બતાવું. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. અને મિત્રો, જે ચણાના ખેડૂતો છે તેના સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડો. અને જો તમે ચણાની ખેતી કરી હોય તો તમે આ દવા અવશ્ય કરો. મિત્રો, આ ઓર્ગેનિક દવા છે, તેમાં બહુ નહિવત ખર્ચ આવે છે અને તેનું પરિણામ ખૂબ જ સુંદર મળે છે. તો ચાલો આપણે હવે દવા બનાવીએ અને એનો છંટકાવ કરીએ. તો એમાં શું નાખવાનું મેં તમને કહી દઉં છું. આ દેશી ગાયનું દૂધ છે, 2 લિટર જેટલું મિત્રો, જે આપણે ડોલમાં નાખી દીધું છે. હવે એમાં આપણે આ દેશી ગોળ છે એ નાખી રહ્યા છીએ. એને બરાબર મિક્સ કરવાનું છે મિત્રો. ત્યારબાદ 1 પંપમાં 250 ગ્રામ જેટલું નાખી અને આપણે છાંટવાનું છે મિત્રો. તમારે જેટલા પણ ચણા હોય એ પ્રમાણે તમે આ મિશ્રણનો ફેરફાર કરી શકો છો. તમે જોઈ શકો છો આ દેશી ગોળનું પાણી છે મિત્રો. તો આ મિશ્રણ થઈ ગયું છે. હવે મિત્રો, આપણે પંપમાં નાખી અને છાંટીએ. તો ચાલો હું તમને બતાવું કઈ રીતે છાંટવાનું છે. મિત્રો, આ આપણું મિશ્રણ તૈયાર છે અને એ આપણે પંપમાં 250 ગ્રામ જેટલું નાખી રહ્યા છીએ. ત્યારબાદ આપણે એમાં પાણી નાખીશું અને પાણીથી આખો પંપ ભરી દઈશું. આપણે જે 2 લિટરનું મિશ્રણ તૈયાર કર્યું એમાંથી આપણે 8 પંપ થશે મિત્રો, અને 8 પંપમાં આપણે આ છાંટી દેવાનું છે. તો હવે પાણી ભરીએ. પાણી ભરાઈ રહ્યું છે. મિત્રો, આ દૂધ અને ગોળનો પ્રયોગ આપણે ચણામાં કરી રહ્યા છીએ. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને અન્ય ખેડૂતો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. તો આ દૂધ અને ચણાનો પ્રયોગ, એનું રિઝલ્ટ હું તમને આવતા અઠવાડિયે કહીશ. અથવા કોમેન્ટ બોક્સમાં આપ જણાવો કે છાંટવાથી શું ફાયદો થયો. તમે પણ છાંટો અને તમે પણ આ પ્રયોગ અવશ્ય કરો. આવજો.